राजकोट ग्राम में अमरेली गीर सोमनाथ भावनगर में वरसाद तो जाफराबाद ना दरिया में देखायो करंट दरियो न खेड़वानी अपील। राज्यभर में रथयात्रा की कोरोना प्रोटोकॉल साथ उजवणी जनता कर्फ्यू वच्चे अमदावाद रथयात्रा मात्र चार कलाक में आज थयु समापन। देशभर में 12 सप्टेम्बरे नीट की परीक्षा आयोजन केन्द्रीय शिक्षण मंत्री धर्मेन्द्र प्रधान की जाहरात आवतीकाल फॉर्म भरवा प्रारंभ। गांधीनगर ना नार्कोटिक्स भवन ना उद्घाटन में अमित शाह निवेदन देश आज नार्कोटिक्स टेरर नो करी रह्यो छे सामनो साइबर सुरक्षा पर मुक्यो भार। भावनगर में सरटी होस्पिटल खाते ऑक्सीजन प्लांट नू ई लोकार्पण केन्द्रीय मंत्री मांडविया ने ग्रांट थी हवे भावनगर में आज म्यूकर माइकोसिस ना ऑपरेशन थशे शुरू। राजकोट ना विछिया में हजारों नो मानव महरामण उमट्यू सतरंग धाम में आषाढ़ी बीजे लोग भूलिया भान पोलिस बनी मुख प्रेक्षक। नमस्कार, स्वागत है आपनो गुजरात नॉनस्टॉप में समाचारों की साथे हूं छु जिज्ञासा। सौथी महत्वना समाचार अत्यारे सामे आवी रह्या छे। देशभर में 12 सप्टेम्बरे नीट की परीक्षा नु आयोजन करवामां आव्युं छे। ब्रेकिंग न्यूज सामे आवी रह्या छे। 12 सप्टेम्बरे नीट की परीक्षा योजाशे। केन्द्रीय शिक्षण मंत्री धर्मेन्द्र प्रधाने आ तारीखोनी जाहेरात करी छे। आवतीकालथी फॉर्म भरवानी प्रक्रिया नो पण प्रारंभ थशे। नीट की परीक्षा माटे आवतीकालथी फॉर्म भरवानी प्रक्रिया की शुरुआत थशे। एमबीबीएस में प्रवेश माटे नीट की परीक्षा फरजियात छे। વધુ વિગતો સાથે સંવાદદાતા કેતન જોશી ફોનલાઈન પર જોડાયેલા છે। કેતન, શું વિગતો? જિજ્ઞાસા, 198 શહેરોમાં નીટની પરીક્ષા લેવાશે અને કેન્દ્રીય શિક્ષણ પ્રધાન મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને આ જાહેરાત કરી છે અને કોરોના પ્રોટોકોલ અંતર્ગત આ પરીક્ષા લેવામાં આવશે। વિદ્યાર્થીઓને વ્યવસ્થિત રીતે આયોજનબદ્ધ પરીક્ષા ફોર્મ ભરી શકે તે માટે ઓનલાઈનની વ્યવસ્થા કરવામાં આવી છે અને कोरोना प्रोटोकॉल साथे तेमने वर्गखंड में प्रवेश आपवामां आवशे। आ उपरांत एवं पण मानवामां आवी रह्युं छे के देशभर में जे 12 सप्टेम्बरे नीटनी परीक्षा छे एमबीबीएस नी माटेनी आ फरजियात परीक्षा छे अने एम कही शकाय के तेमना माटे समयसर एक तैयारी करवानो मौको मळी रहे ते माटेनुं आयोजन करवामां आव्युं छे अने आवतीकाले 5 कलाकथी फॉर्म भरवानुं पण शरूआत थई जशे। जी, आभार समग्र माहिती आपवा बदल। तो आवतीकालथी फॉर्म भरवानी प्रक्रियानो पण प्रारंभ थशे। 12 सप्टेम्बरे देशभरमां नीटनी परीक्षानुं आयोजन करवामां आव्युं छे। एमबीबीएसमां अभ्यास माटे आ परीक्षा आवश्यक छे। तो वधु एक ब्रेकिंग न्यूज पण सामे आवी रह्या छे। सौराष्ट्र युनिवर्सिटीए 30 जेटली परीक्षानी तारीखोनी जाहेरात करी छे। आ महत्वना समाचार सामे आवी रह्या छे। सौराष्ट्र युनिवर्सिटी तरफथी पण 30 अलग अलग विभागोनी परीक्षा योजावा माटे तारीखोनी जाहेरात करी छे। 22-29 जुलाई वच्चे विविध विभागोनी परीक्षा लेवाशे। बीए, बीकॉम अने एमसीए नी परीक्षानुं आयोजन करवामां आव्युं छे जेनी तारीखोनी जाहेरात थई छे। અને હવે વાત કરીશું મેઘ મહેરની। રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં વરસાદની શરૂઆત થઈ છે। અષાઢી બીજના દિવસથી વરસાદે રી એન્ટ્રી મારી છે, જેમાં રાજકોટ, વલસાડ, અમરેલી, સુરત, ગીર સોમનાથમાં વરસાદ નોંધાયો। દિવસે ભારે ગરમી અને ઉકળાટ બાદ વરસાદ પડતા સ્થાનિકોને ગરમીમાંથી રાહત મળી છે, જ્યારે વાવણી લાયક વરસાદ આવતા ધરતીપુત્રોમાં ખુશી જોવા મળી। તો બોટાદમાં સતત બીજા દિવસે પણ મેઘમહેર યથાવત રહી। બોટાદના પાળિયાદ રોડ, ગઢડા રોડ, ટાવર રોડ, તુરખા રોડ સહિતના વિસ્તારોમાં વરસાદ નોંધાયો। વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરતા લોકોએ હાશકારો અનુભવ્યો, જ્યારે ખેડૂતોમાં ખુશીની લહેર વ્યાપી ઉઠી છે। અષાઢી બીજના દિવસે વીરપુરમાં મેઘરાજાનું આગમન થયું હતું। સવારથી અસહ્ય ગરમી અને બફારા વચ્ચે બપોર બાદ મેઘરાજાનું આગમન થયું। વરસાદને કારણે મગફળી, કપાસ, સોયાબીન સહિતના પાકોને જીવનદાન મળ્યું।
राजकोट जिलाना ग्राम्य विस्तार में वरसादनी री एंट्री थई छे। जो ग्राम्य विस्तार की बात करिए तो चोरड़ी, गोमटा, चरखड़ी, वीरपुर, कागवड़ सहित विस्तारों में वरसाद नोंधायो, तो बीजी तरफ गोंडल जेतपुर नेशनल हाईवे पर धोधमार वरसाद पड़ता केटलीक जग्याए पाणी भराया हता। राजकोट जिलाना उपलेटा तालुकाना मोजीरा गाम पासे आवेल उपलेटाना जीवादोरी समान मौज डेममां हाल पीवाना पाणीनो पूरता प्रमाणमां लाइव जत्थो उपलब्ध छे। मौज डेममां हाल 208 एमसीएफटी पाणीनो लाइव जत्थो संग्रहित थयेल छे, जे कुल जत्था 1295 एमसीएफटीना 16% जेटलो पाणीनो संग्रह छे। वरसाद खेंचावा छतां पीवाना पाणीनी समस्या नहीं रहे। आ मौज डेमनी ऊंचाई 44 फूट आवेली छे, जेमां हाल 24.30 फूट पाणीनो जत्थो उपलब्ध छे। पीवाना पाणीनी वात करवामां आवे तो मौज डेममांथी उपलेटा शहेर, भायावदर शहेर, पाणी पुरवठा विभाग तेमज तालुकाना 12 जेटला गामोने पीवानुं पाणी आ मौज डेममांथी पूरुं पाडવામાં આવે છે। આપણે મોજ સિંચાઈ યોજનામાંથી ભાયાવદર નગરપાલિકા, ઉપલેટા નગરપાલિકા અને પાણી પુરવઠા બોર્ડ દ્વારા અંદાજે 12 ગામડાઓને પાણી સપ્લાય કરવામાં આવે છે, જે દર માસમાં એમની સપ્લાય 14 થી 15 એમસીએફટી જેટલું હોય છે। અમરેલીના જાફરાબાદના દરિયામાં કરંટ જોવા મળ્યો હતો। દરિયામાં સામાન્ય કરંટ સાથે મોજા ઉછળતા માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે। અષાઢી બીજના પાવન પવિત્ર દિવસે માળિયા હાટીનામાં બપોરે 3:30 થી 4 વાગ્યા સુધી અનરાધાર વરસાદ પડ્યો, જોકે વરસાદને પગલે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હતા અને નીચાણવાળા વિસ્તારો સુધી પાણી ભરાઈ ગયા હતા। જોકે વરસાદ પડતા અસહ્ય ગરમીથી લોકોને રાહત મળી છે। તો ભાવનગરમાં સતત બીજા દિવસે મેઘમહેર યથાવત રહ્યું। વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી। વરસાદથી લોકોને અસહ્ય ગરમીમાંથી રાહત મળી છે। અમરેલી જિલ્લાના બગસરા સહિત સમગ્ર પંથકમાં વરસાદની શરૂઆત થઈ છે। બગસરા, મુંજિયાસર, હડાળા, હામાપુર, રફાળા, પીઠલિયા સહિતના ગામોમાં વરસાદ નોંધાયો। જિલ્લાના મોટાભાગના વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ થતા ખેડૂતોમાં ખુશી જોવા મળી। રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં છૂટોછવાયો વરસાદ પડી રહ્યો છે, ત્યારે અમરેલીના વડિયા તેમજ ગ્રામ્ય વિસ્તારમાં અષાઢી બીજના દિવસે વરસાદનું આગમન થયું। વાવણી લાયક વરસાદ પડતા ખેડૂતોમાં ખુશી જોવા મળી। તો બીજી તરફ મોટા આંકડિયા, કુંકાવાવ, વડિયા, મોરવાડા અને લુણીધાર વિસ્તારમાં વરસાદ પડ્યો હતો। ગીર સોમનાથના વેરાવળ સહિત અનેક વિસ્તારોમાં વરસાદ વરસ્યો। વરસાદને પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરી તો લોકોને પણ ગરમીમાંથી રાહત મળી હતી। ગીર સોમનાથના સૂત્રાપાડા અને વેરાવળના આસપાસના વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો। સતત ત્રીજા દિવસે જિલ્લાના વાતાવરણમાં પલટો આવતા વરસાદનું આગમન થયું। વરસાદને પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે, લોકોને અસહ્ય ગરમીમાંથી છુટકારો મળ્યો છે। વરસાદને પગલે ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ છવાયો છે। તો જૂનાગઢના માંગરોળ સહિત ગ્રામ્ય પંથકમાં મેઘરાજાનું આગમન થયું। વરસાદને કારણે બસ સ્ટેન્ડમાં પાણી ભરાતા મુસાફરો અટવાયા। વરસાદને કારણે નેશનલ હાઈવેથી ગુંદાજલી જતો રોડ પાણીમાં ગરકાવ થયો। પાણીનો નિકાલ નહીં થતાં લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો। વલસાડમાં લાંબા સમય પછી વરસાદની રી એન્ટ્રી થઈ છે। જિલ્લાના વિવિધ વિસ્તારોમાં વરસાદ પડતા સ્થાનિક લોકોને ગરમીથી રાહત મળી હતી, તો બીજી તરફ કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડતા રોડ રસ્તાઓ પર પાણી જ પાણીના દ્રશ્યો જોવા મળ્યા હતા। આણંદમાં ફરી એકવાર વરસાદની રી એન્ટ્રી થઈ છે। આણંદના વિવિધ વિસ્તારોમાં વરસાદ પડ્યો હતો, જેના કારણે સ્થાનિકોને ગરમીમાંથી રાહત મળી હતી। ભારે ગરમી અને ઉકળાટ બાદ વરસાદ પડતા સ્થાનિકોને ઠંડકનો અહેસાસ થયો હતો।
दाहोद जिल्लाना बाड़ीबारमां धोधमार वरसाद पड्यो हतो। भारे गरमी अने उकळाट बाद वरसाद नोंधाता समग्र वातावरणमां ठंडक प्रसरी हती। जिल्लामां वावणी लायक वरसाद पड़ता धरतीपुत्रोमां खुशीनी लागणी जोवा मळी। અને હવે વાત કરીશું જય જગન્નાથની। તો જગન્નાથ મંદિરે હાલ ભગવાન જગન્નાથની આરતી કરવામાં આવી રહી છે। સીધા જ જઈશું ત્યાં। જગતના નાથ નગરચર્યાનું અંતર 4 કલાકમાં પૂર્ણ કરી નિજ મંદિરે આજે પરત ફર્યા હતા। મહત્વનું છે કે કોરોના પ્રોટોકોલ અનુસાર આજે રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું। પરોઢીએ 4 વાગે ગૃહમંત્રી અમિત શાહે મંગળા આરતી કરી અને રાજ્યના મુખ્યમંત્રી વિજય રૂપાણીએ પહિંદ વિધિ કરીને રથયાત્રાનો પ્રારંભ કરાવ્યો હતો। ત્યારે હવે રથયાત્રા વહેલી પૂર્ણ થતાં અમદાવાદના કેટલાક વિસ્તારોને કર્ફ્યુમાંથી મુક્તિ અપાઈ છે। અમદાવાદમાં 144મી રથયાત્રા શાંતિપૂર્ણ રીતે સંપન્ન થઈ। છેલ્લા કેટલાય વર્ષોથી હાથી, ઘોડા, ભજન મંડળી, અખાડા અને ખટારા સાથે નીકળતી રથયાત્રા કોરોના કાળમાં માત્ર 4 કલાકમાં પૂર્ણ થઈ સૌથી ટૂંકી રથયાત્રા જોવા મળી, જેમાં અમદાવાદ નગરના નાથ જગન્નાથ, બહેન સુભદ્રાજી અને ભાઈ બલભદ્ર સાથે નગરની નગરચર્યાએ નીકળ્યા, નગરને આશીર્વાદ આપ્યા અને 4 કલાકમાં જ નિજ મંદિરે રથયાત્રા પરત ફરી। શું હતું માઇક્રો મેનેજમેન્ટ, કેવી રીતે 22 કિલોમીટર લાંબી રથયાત્રા 4 કલાકમાં પૂર્ણ થઈ, જોઈએ વિશેષ અહેવાલ સૌથી ટૂંકી રથયાત્રા। અમદાવાદમાં 144મી જગન્નાથજીની રથયાત્રા। જગન્નાથની રથયાત્રા શાંતિપૂર્ણ રીતે સંપન્ન, માત્ર 4 કલાકમાં રથયાત્રાનું સમાપન, કોરોના કર્ફ્યુ સાથે શાંતિપૂર્ણ રીતે રથયાત્રા પૂર્ણ, નિજ મંદિરે રથ પરત ફરતા હટ્યો રૂટ પરનો કર્ફ્યુ। કોરોનાની વચ્ચે 2 વર્ષના અંતરાલ બાદ અમદાવાદમાં ભગવાન જગન્નાથની 144મી રથયાત્રા નીકળી હતી। સવારે 4 વાગ્યાથી મંગળા આરતીથી પરંપરાગત વિધિ શરૂ થઈ હતી। મુખ્યમંત્રી વિજય રૂપાણીએ મંદિર પરિસરમાં સોનાની સાવરણી સાથે પરંપરાગત રીતે પહિંદ વિધિ કરીને રથયાત્રાનું પ્રસ્થાન કરાવ્યું। જે રૂટ પર રથયાત્રા નીકળી તે રૂટ આશરે 22 કિલોમીટરનો છે। સામાન્ય રીતે આ યાત્રા પૂર્ણ થતાં 10 કલાકનો સમય લાગે છે, પરંતુ કોવિડ કાળમાં શ્રદ્ધાળુઓને હાજર રહેવાની મંજૂરી ન અપાઈ હોવાથી રથયાત્રા માત્ર 4 કલાકમાં જ પૂર્ણ થઈ હતી। સ્થાનિક પ્રશાસનનું માઇક્રો મેનેજમેન્ટ, ગુજરાત પોલીસની સતર્કતા, અગાઉના પ્લાનિંગને કારણે મળી સફળતા, 22 કિલોમીટર લાંબી રથયાત્રા માત્ર 4 કલાકમાં પૂર્ણ। અમદાવાદમાં રથયાત્રાના ઇતિહાસમાં સૌથી ટૂંકી રથયાત્રા પૂર્ણ થયા બાદ પ્રદીપસિંહ જાડેજાએ એક નિવેદન આપ્યું હતું, જેમાં રથયાત્રામાં લોકોની સાથ સહકારની પ્રશંસા કરી હતી, તેમજ આ આયોજન સાથે સંકળાયેલા તમામ લોકોનો આભાર માન્યો હતો। બ્યુરો રિપોર્ટ, મંતવ્ય ન્યૂઝ। અમદાવાદમાં જગન્નાથજીની 144મી રથયાત્રા શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થઈ છે, ત્યારે જગન્નાથ મંદિરે ભક્તોને સાંજે ખીચડીનો પ્રસાદ આપવામાં આવ્યો હતો। ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ભગવાન જગન્નાથની રથયાત્રા પૂર્ણ થઈ હતી। ભાવિક ભક્તોએ ખીચડીનો પ્રસાદ લઈ ધન્યતા અનુભવી હતી। ભગવાન જગન્નાથજી 144મી નગરચર્યાએ આજે નીકળ્યા। કોરોના કાળમાં આ રથયાત્રા યોજાઈ હતી। સામાન્ય રીતે દર વર્ષે સવારમાં મંગળા આરતી બાદ આ ખીચડીનો મહાભોગ છે તે ભક્તોને આપવામાં આવતો હોય છે, પરંતુ આ વખતે કોરોના કાળમાં ભક્તોને મંદિર પરિસરમાં સવારે પ્રવેશ ન હતો,
હાલની વાત કરીએ તો હાલ સંધ્યા આરતી પૂર્વે આ ખીચડીના મહાભોગનો પ્રસાદ છે તે ભક્તોને આપવામાં આવી રહ્યો છે. સાથે જ રથયાત્રા દરમિયાન અપાતો મગનો પ્રસાદ પણ દર્શનાર્થે આવતા તમામ ભક્તોને અત્યારે અપાઈ રહ્યો છે. ખૂબ જ મહત્વની વાત કહી શકાય કે અત્યાર સુધી જે વિધિ વિધાનો હતા તે સવારે થતા હતા પ્રસાદ આપવાના, તે આ કોરોના કાળમાં સાંજે થતા જોવા મળી રહ્યા છે અને ભક્તો પણ મોટી સંખ્યામાં હાલ ભગવાન જગન્નાથના દર્શનાર્થે જગન્નાથ મંદિર પહોંચી રહ્યા છે. કેમેરામેન સંદીપ ત્રિવેદી સાથે રીમા દોશી, મંતવ્ય ન્યૂઝ, અમદાવાદ. સાબરકાંઠામાં ઈડરના ધારાસભ્ય જીતુ કનોડિયા રથયાત્રામાં મન મૂકીને નાચ્યા, જેમાં શાંતિપૂર્વક અને સરકારી ગાઈડલાઈન મુજબ નીકળેલી રથયાત્રામાં હેતુ કનોડિયાએ લોકોને નચાવ્યા. ઉલ્લેખનીય છે કે કોરોના કાળમાં 2 વર્ષ બાદ આજે 23મી રથયાત્રા ઈડર શહેરમાં નીકળી હતી. કોરોનાની બીજી લહેર ખતમ થતાં જ રાજ્યમાં કેસો હવે 50થી પણ નીચે આવી ગયા છે, પણ ત્રીજી લહેરનો ખતરો હજુ પણ છે. તેવામાં સરકાર દ્વારા કોરોના નબળું પડતા છૂટછાટ અપાઈ છે, પણ આ છૂટછાટ વચ્ચે હજારોની સંખ્યામાં લોકો પર્યટન સ્થળો, ધાર્મિક સ્થળો પર ઉમટી રહ્યા છે. અષાઢી બીજના દિવસે રાજકોટના વિછિયાના સુપ્રસિદ્ધ સતરંગ ધામમાં હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. માસ્ક અને સોશિયલ ડિસ્ટન્સની વાત જ ન પૂછતા, કારણ કે જૂજ સંખ્યામાં જ લોકોએ માસ્ક પહેર્યું હતું. પોલીસ તંત્ર હાજર હોવા છતાં પણ કોરોના ગાઈડલાઈનનું ચીરહરણ થયું હતું. આમ જો એકાદ સંક્રમિતની હાજરી હશે તો વિસ્તારમાં કોરોના વિસ્ફોટની શક્યતા સેવાઈ રહી છે. તો ભાવનગરમાં રાજ્ય સરકારની કોરોના ગાઈડલાઈન મુજબ ભગવાન જગન્નાથજીની 36મી રથયાત્રાની ઉજવણી કરવામાં આવી. રાજ્યની બીજા નંબરની ગણાતી ભગવાન જગન્નાથજીની રથયાત્રાની પહિંદ વિધિ કરી પ્રસ્થાન કરાવાયું. આ પ્રસ્થાન કાર્યક્રમમાં સાંસદ ભારતીબેન, વિભાવરીબેન દવે, ધારાસભ્ય જીતુ વાઘાણી, મેયર કીર્તિબેન દાણધરિયા સહિતના મહાનુભાવો અને સંતો મહંતો હાજર રહ્યા. ભાવનગરની અંદર છેલ્લા 36 વર્ષથી ભગવાન જગન્નાથજીની રથયાત્રાનું ભવ્ય આયોજન થાય છે. છેલ્લા 2 વર્ષથી કોરોનાની મહામારીને કારણે ઘણા બધા સંકટો આવ્યા છે અને મહામારીને કારણે ગત વર્ષે આપણે 35મી રથયાત્રા કાઢી શક્યા નહોતા. આ વર્ષે કોરોનાની બીજી લહેર સંપૂર્ણ રીતે ખતમ થઈ ગઈ છે ત્યારે નામદાર ગુજરાત સરકાર તરફથી આપણને મર્યાદિત વાહનો અને મર્યાદિત લોકો સાથે રથયાત્રા માટેની મંજૂરી મળેલ છે. ગઢડામાં ભગવાન જગન્નાથજીની 28મી રથયાત્રા નીકળી હતી, જે મઘરપાટ અંબાજી ખાતેથી રથયાત્રાનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું અને ગઢડાના 5 કિલોમીટરમાં રથયાત્રા ફરી હતી. આ રથયાત્રા દરમિયાન સમગ્ર રૂટ પર કરફ્યુ લગાવવામાં આવ્યો હતો. સમગ્ર રથયાત્રા દરમિયાન પોલીસનો ચુસ્ત બંદોબસ્ત રહ્યો હતો. આજની રથયાત્રા ગઢડાની અંદર નીકળતી 28મી રથયાત્રા છે. આ વખતે કોરોના ગાઈડલાઈનની આપણે જે પાલન કરવાનું છે, જે આપણે પ્રોટોકોલ પાળીએ છીએ એ પ્રમાણે જોઈએ છીએ. બહુ જૂજ લોકો, ખૂબ જૂજ હરિભક્તોની સાથે ભગવાન શ્રી જગન્નાથજી આજે ગઢડાની અંદર હમીદ્રષ્ટિ કરવા માટે થઈને નીકળ્યા છે. પણ આપણે ભગવાનને એટલી જ પ્રાર્થના કરીએ કે હે ભગવાન, હવે આપણને સૌને આ કોરોનામાંથી મુક્તિ અપાવે. અને આ રથયાત્રાની અંદર તંત્ર અને ગઢડા શહેરનો ખૂબ જ સારો સહકાર છે. અષાઢી બીજને કચ્છીઓ નવા વર્ષ તરીકે ઉજવે છે, ત્યારે આ પ્રસંગે કચ્છ મોરબીના સાંસદ વિનોદભાઈ ચાવડાએ કચ્છીઓને નવા વર્ષની શુભેચ્છા આપી. વિનોદભાઈ ચાવડાએ કચ્છીજનોને સંદેશ આપતા કહ્યું કે રાષ્ટ્ર ધર્મ નિભાવવા સૌ કચ્છીઓ રસી મુકાવે. અષાઢી બીજના પર્વની સર્વે ગુજરાતીઓ અને દેશવાસીઓને મારી હૃદયપૂર્વકની શુભકામનાઓ અને શુભેચ્છાઓ પાઠવું છું. અષાઢી બીજ એટલે કચ્છી નવું વર્ષ પણ મળે, કચ્છી ભા ભેણે પણ ભેણે કે પણ જજી જજી વધાવ્યું અને પરંપરાગત આપણે અષાઢી બીજની ઉજવણી કચ્છની અંદર એક નવા વર્ષ તરીકે ઉજવતા હોઈએ છીએ. રાજકોટમાં અષાઢી બીજના દિવસે વાહન ખરીદી કરવાનું લોકો શુભ અવસર માને છે અને તેને પગલે વાહનોના વિવિધ શોરૂમ પર વાહન ખરીદી કરવા માટે લોકોની ભીડ જોવા મળી હતી. એક અંદાજ મુજબ રાજકોટમાં આજે 500થી વધુ નવી કારનું વેચાણ થયું હતું. લોકડાઉનને કારણે લોકો પૈસા ખર્ચતા પણ અચકાતા હતા, ત્યારે ગત વર્ષે અષાઢી બીજના દિવસે માત્ર 250 જેટલી કારનું વેચાણ થયું, જેના પ્રમાણમાં આ વર્ષે 100% વધારો જોવા મળ્યો છે.
केन्द्रीय गृहमंत्री अमित शाह आज गांधीनगर जिला की मुलाकाते पहुंचा तरह गांधीनगर कलोल आदिपुर गामे तळावना नवीनीकरण माटे खात मुहूर्त करवामां आव्युं। आ उपरांत 25 करोड़ थी वधारेना विकास कामोनुं लोकार्पण केन्द्रीय मंत्री अमित शाह हस्ते करवामां आव्युं। अमित शाह पोताना मत विस्तार में विकास कार्यों लोकार्पण कर्यूं त्यारे 11 जुलाई रोज अमित शाह 215 करोड़ 7 कामों लोकार्पण और 2 कामों खात मुहूर्त कर्यूं अमदावाद ने भेट आपी। बोपल में लोकार्पण प्रसंगे तेमणे कह्युं के पहला आखो विस्तार धूळ्यो हतो, आजे चारे तरफ विकास छे, अमे पहला विकासना मूळिया नाख्या हता, आजे तेमना फळ मळ्या छे, विकासनी वणझार क्यारे नहीं रोकाय तेनी खातरी आपी। केन्द्रीय गृहमंत्री अमित शाह गुजरात प्रवासे छे त्यारे आज अमित शाह फोरेन्सिक सायंस यूनिवर्सिटी खाते पहुंच्या हता। यूनिवर्सिटी विविध विभागों की मुलाकात लीधी हती, ज्यां तेमनी साथे मुख्यमंत्री विजय रूपाणी और गृह राज्यमंत्री प्रदीपसिंह जाडेजा पण हाजर रह्या हता। गांधीनगर में नेशनल फॉरेंसिक साइंस यूनिवर्सिटी में केन्द्रीय गृहप्रधान अमित शाहे ड्रग्स लैबोरेटरी उद्घाटन कर। ड्रग्स में कोईपण पदार्थ भेड़ी दे तो ड्रग्स पोतानु बायोलॉजिकल स्वरूप बदली नाखे छे। त्यारे आ तपास माटे नेशनल फॉरेंसिक यूनिवर्सिटी में खास एक लैबोरेटरी बनावामां आवी छे। आ साथे अमित शाहे साइबर सुरक्षा ने अर्थव्यवस्था माटे महत्वपूर्ण गणावी छे। ड्रग ने भारत में आवता अटकाववा तमाम जरूरी पगला लेवामां आवशे। साइबर डिफेंस सेंटर के क्षेत्र में जो कुछ भी करना बाकी है उसका रोडमैप तैयार है, हम कर लेंगे, बहुत कम समय के अंदर कर लेंगे। भारत की सुरक्षा के सभी आयाम सुनिश्चित करने के लिए भी साइबर सुरक्षा बहुत जरूरी है और भारत के अंदर अर्थतंत्र अच्छे से पनपे, फले, फूले, बढ़े और मोदी जी का $5 trillion इकोनॉमी का लक्ष्य हासिल हो, इसके लिए भी साइबर सुरक्षा बहुत महत्वपूर्ण है। आषाढ़ी बीज रथयात्रा पावन दिवसे भरूच और अंकलेश्वर की प्रजा सहित हजारों वाहन चालकों माटे नर्मदा मैया ब्रिज रूपी नवी भेट मळी, जेमां नर्मदा मैया ब्रिजनुं गुजरातना डेप्यूटी सीएम नितिन पटेलना हस्ते विमोचन करायुं। गोल्डन ब्रिजना ट्राफिक निवारण माटे सरकारने 43 वर्ष, कॉन्ट्राक्टरने 5.7 वर्षनो मोटो समय लाग्यो, तो आ साथे ज नर्मदा मैया पुल तेमज एलिवेटेड कॉरिडोर चार मार्गीय पुलनी लंबाई 1462 मीटर तेमज 20.80 मीटर पहोळाई छे। एप्रोचनी लंबाई 2131 मीटर, एलिवेटेड कॉरिडोरनी लंबाई 1407 मीटर અને પહોળાઈ 17.20 મીટર છે। જે લોકો કેન્દ્ર સરકારમાં હતા એમણે નેશનલ હાઈવેનો આ ગોલ્ડન બ્રિજની બાજુમાં કોઈ વૈકલ્પિક બ્રિજ બનાવ્યો નહીં, એટલે એ વખતે તત્કાલીન મુખ્યમંત્રી અને અત્યારના વડાપ્રધાન માનને નરેન્દ્રભાઈ મોદીજીએ અમને સૂચન કર્યું કે ભલે ભારતની કેન્દ્રની કોંગ્રેસ સરકાર ભરૂચ અંકલેશ્વર સુરત અને સૌરાષ્ટ્રને અને અમદાવાદને જોડતો બ્રિજ ન બનાવે તો આપણે ગુજરાત સરકારના બજેટમાંથી આ બ્રિજ બનાવવાનું કામ મંજૂર। એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, ગુજરાત કોંગ્રેસના પ્રદેશ નેતાઓને દિલ્હીનું તેડું આવ્યું છે। गुजरात प्रदेश कांग्रेस नेताओं ने दिल्ली नू तेड़ू आव्यू छे। सोनिया गांधी साथे प्रदेश कांग्रेस नेताओं मुलाकात करवाना छे। तुषार चौधरी सहित अनेक नेताओं दिल्ली पहुंचा छे। प्रदेश कांग्रेस में मोटा फेरफार की शक्यता जोवा मळी रही छे। आपने जणावी दीए कि गुजरात कांग्रेस नवा प्रदेश प्रमुख नाम की पण जाहेरात थशे, तो विरुद्ध पक्ष नेता की नाम की पण जाहेरात थशे, साथे साथे गुजरात कांग्रेस प्रभारी नाम की पण जाहेरात थवानी छे। અને તેને જ લઈને હાલમાં સોનિયા ગાંધી સાથે એક બાદ એક પ્રદેશ કક્ષાના નેતાઓ મુલાકાત કરી રહ્યા છે। અમદાવાદમાં ગુજરાત કોંગ્રેસ ભવન ખાતે ફ્રન્ટલ ઓર્ગેનાઇઝેશનના વડાઓની મહત્વની બેઠક મળી હતી। પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડા અને વિપક્ષ નેતા પરેશ ધાનાણી આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા। આગામી સમયમાં વિવિધ વિસ્તારમાં યોજાનાર કાર્યક્રમો અંગે બેઠકમાં ચર્ચા કરવામાં આવી હતી। આ ઉપરાંત કોંગ્રેસના વિવિધ સેલ અને ડિપાર્ટમેન્ટ વધુ સક્રિય થાય તે અંગે પણ મંથન કરવામાં આવ્યું, તો સંગઠન વધુ મજબૂત કરવા અને નવા લોકોને કોંગ્રેસમાં જોડવા અંગેનો મુદ્દો પણ બેઠકમાં ચર્ચાયો હતો।
પોરબંદર કોંગ્રેસ દ્વારા મોંઘવારીના વિરોધમાં ગાડા તેમજ સાયકલ રેલીનું આયોજન કરાયું, જેમાં કોંગ્રેસ આગેવાન અર્જુનભાઈ મોઢવાડિયા પણ રેલીમાં જોડાયા. દેશમાં દિવસે દિવસે મોંઘવારીમાં વધારો થઈ રહ્યો છે. ખાસ કરીને પેટ્રોલ અને ડીઝલના ભાવ રૂપિયા 100 ને પાર પહોંચ્યા છે, ત્યારે સમગ્ર રાજ્યમાં કોંગ્રેસ દ્વારા મોંઘવારીને લઈને વિરોધ નોંધાવાયો, ત્યારે પોરબંદર કોંગ્રેસ દ્વારા મોંઘવારીને લઈને ગાડા તેમજ સાયકલ રેલી યોજવામાં આવી. દેશમાં છેલ્લા 7 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, ગુજરાતમાં 25 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. આમ આદમીની સામાન્ય લોકોની આવક છે એમાં 1 રૂપિયાનો વધારો થયો, રોજગારી ઘટી છે, વેપાર ધંધા ઘટ્યા છે, આવક ઘટી છે. પરંતુ ભારતીય જનતા પાર્ટીની નીતિને કારણે પેટ્રોલ ડીઝલના ભાવ 1.5 ગણા થયા છે. સુરેન્દ્રનગરના મૂળીમાં કોંગ્રેસની કારોબારી બેઠકમાં મોંઘવારી મુદ્દે વિરોધ નોંધાવાયો. કોંગ્રેસના ધારાસભ્ય અને કાર્યકરોએ બોર્ડ બેનર સાથે મામલતદાર કચેરીએ ધસી જઈને મોંઘવારી મુદ્દે આવેદનપત્ર પાઠવ્યો. રાજ્યપાલને ઉદ્દેશીને પાઠવવામાં આવેલા આવેદનપત્રમાં મોંઘવારીને અંકુશમાં લેવા માંગ કરાઈ. કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરોએ પેટ્રોલ પંપ પર ધસી જઈ મોંઘવારીના વિરોધમાં સૂત્રોચ્ચાર કર્યા. તો બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો મંતવ્ય ન્યૂઝ, સાથે જ લોગ ઇન કરો મંતવ્ય ન્યૂઝ.com. નમસ્કાર.